મમ્મી કરિયાણાનું લિસ્ટ બની ગયું ને? એટલે કરિયાણાનું લિસ્ટ આમ તો બની ગયું છે, પણ હવે કંઈક યાદ આવે ને તો જોવાનું છે. મને જેટલું યાદ આવ્યું ને એટલું તમે લખ્યું છે. ઓકે, લાવ હું એકવાર ચેક કરી. હા, ચેક કરી લઉં. કામિની, કરિયાણાનું લિસ્ટ બની ગયું? હા, કઈ કામ છે તમારે? કામ તો કઈ નથી, પણ જો કરિયાણાનું લિસ્ટ બની ગયું હોય ને તો 2 કિલો ખાંડ વધારે લાગશે, કારણ કે મહિનાના એન્ડમાં પૂરી થઈ જાય છે. ધ્યાન ના રાખો તો કુટી જાય ને. મફત નું મળે તો છૂટા હાથે ના વપરાય. કામિની, હું ઘરની કોઈ પણ વસ્તુને કાળજીપૂર્વક જ ઉપયોગ કરું છું, પણ જરૂર હોય એમાં થોડું ચાલે. એ તો કમાવા જવું પડતું હોય ને તો ચલાવતા આવડી જાય. પોતાને એક સળીના 2 કટકા કરવા નથી અને ખાલી હુકમ કરી દેવો છે, આ લાવજો પેલું લાવજો. અમારી પાસે કઈ પૈસાનું ઝાડ નથી. મેં આમાં શું ખોટું કીધું? અને વસ્તુની જરૂર હોય તો એ જ વાત કરી ને મેં. અને આમ પણ છે ને, ઘરમાં ખાંડનો ઉપયોગ ચા બનાવવા માટે થાય છે, અને ચા હું કઈ એકલી નથી પીતી. કામિની સાચું જ કહે છે, ઘણી બધી વસ્તુઓ એવી છે કે ક્યાં વાપરવી અને કેવી રીતે વાપરવી ને એનું તને ભાન જ નથી. અને સાંભળ, આ મોંઘવારીમાં પૈસા પાણીની જેમ વપરાય છે, અને એ જે કમાવા જતું હોય ને એને ખબર પડે, તને ઘરે પડ્યા પડ્યા શું ખબર પડે? પણ મમ્મી, બસ હવે અહીં ઉભા ઉભા હું મમ્મી મમ્મી નથી કરું. જા કપડાં ધો, નહીં તો પછી બપોરે રસોઈ કરવામાં મોડું થઈ જશે. કઈ વાંધો નહીં. મમ્મી, અમારા હિરલ ભાભીના ઘરનો ખર્ચો આમ ક્યાં સુધી ઉપાડતા રહેવું? જો કામિની, આપણા ઘરમાં આપણે આટલા જણ ખાઈએ છીએ, તેમાં એક જણનો ખર્ચો આપણને શું ભારે પડે? અને પાછું ઘરનું બધું જ કામ તો એ કરે છે. અને અમે સાંભળ, જો ઘરમાં કામવાળી હોય તો એને પગાર આપવો પડે ને, તો પછી આ મફતની કામવાળી શું ખોટી છે? કામિની ક્યાં જતી રહેશે? હા બોલો મમ્મી, શું શોધો છો? કામિની, આ મીનાના લગ્નની ડીવીડી લાગે છે, જો તો. હા મમ્મી, આ તો મીનાબેનના લગ્નની ડીવીડી છે, ચાલો ને આપણે જોઈએ ટીવીમાં. હા હા ચાલો બેસીને જોઈએ, મેં પણ નથી જોઈ. હવે તું ડીવીડી જોવાની થઈ ગઈ, જાને તું તારે કામ કર, કાંઈ કામ નથી તારું. તો શું, જાઓ ફટાફટ કામ પતાવી અને કિશનના કપડાં ઇસ્ત્રી કરો, નહીંતર તમારા લીધે મારે સાંભળવું પડશે. કઈ વાંધો નહીં, હું બધું કામ કરી નાખીશ, તમે ચિંતા ન કરશો. હા, બરાબર ધ્યાન રાખીને કામ કરીશ. એ છે ને, પાછું કામમાં વેટ નહીં ઉતારતી, જરાક મન લગાવીને હરખું કામ કરજે. હા મમ્મી. બસ બસ બસ, હવે વાતો નથી કરવી, જાઓ જઈને કામે લાગી જાઓ. ડીવીડી જોવાની થઈ ગઈ તો શું? બસ કામિની, કિશન આવી જરા કે નવરી પડે ને એટલે કાંઈ ને કંઈ કામ હોપી જ દેવાનું, એટલે કાંઈ નહીં ને તો કબાટ સાફ કરવા બેસાડી દેવાની, એટલે એ નવરી પડે જ નહીં. અરે હા મમ્મી, તમે જો તો ખરી, હું એને મારી આંગળીના ટેડવે ના નચાવું ને તો મારું નામ પણ કામ નહીં. ચાલો ચાલો આપણે ડીવીડી જોઈએ. હા ચાલો.
ઘરમાં એક મોટી મુસીબત આવી છે. મુસીબત? કેવી મુસીબત? હા, બહુ મોટો પ્રોબ્લેમ છે ભાભી. ભાઈએ જે વિદેશ જવા માટે જે બેંકમાંથી લોન લીધી હતી ને, એ બેંકમાંથી નોટિસ આવી છે કે 8 દિવસમાં 2 લાખ રૂપિયા ભરવાના છે. 2 લાખ રૂપિયા 8 દિવસમાં? 2 લાખ રૂપિયાની સગવડ કેવી રીતે થશે? તો એમાં તમારે શું છે? તમે મોટા ભાઈને કોલ કરીને કહો, એમને જે કરવું હશે એ કરશે એમની રીતે. જો અહીંયાથી જો વ્યવસ્થા થઈ જતી હોય તો મોટા ભાઈને વાત નથી કરવી, અને જો અહીંયાથી સગવડતા નહીં થાય તો પછી મોટા ભાઈને વાત કરવી જ પડશે. ના ના કિશનભાઈ, તમે તમારા મોટા ભાઈને વાત નહીં કરતા. તમે એક કામ કરો, મારા ઘરેણા લઈ જાઓ, એ વેચીને બેંકવાળાનો લોન ચૂકવી દો. પણ ભાભી, અરે મુશ્કેલીના સમયમાં જો આ કામ ના આવે તો શું કામનું? તમે મારી વાત માનો, મારા ઘરેણા લઈ જાઓ અને આ દેવું ચૂકવી દો. તમે થોડી વાર બેસો, હું મારા ઘરેણા લઈને આવું છું, પછી તમે આપી દેજો. જો કિશન, મારી વાત તમે કાન ખોલીને ધ્યાનથી સાંભળો. આ ઘરેણાના 2 લાખથી જો 1 પણ રૂપિયો ઓછો આવે ને, તો તમે 1 પણ રૂપિયો ઉમેરતા નહીં, નહીં તો તમારો ને મારો ઝઘડો થઈ જશે. શું ગાંડાની જેમ હસો છો? સિરિયસ વાત છે. બેંકમાં જે 2 લાખ રૂપિયા ભરવાના છે ને, એ પાયે નહીં પણ મેં લીધેલી લોનના પૈસા છે. આપણી પાસે મેં ખોટું બોલીને ઘરેણા લઈ લીધા. વોટ? શું વાત કરો છો તમે? આ પૈસા આપણે ભરવાના છે. હા, પણ આ વાત આપણા બંને સિવાય કોઈ બીજાને ખબર ના પડવી જોઈએ. તમે ચિંતા ના કરો, આ વાતની કોઈને કાનો કાન ખબર નહીં પડે. પણ એક વાત કહું, તમે તો મારી જેમ ચાલાક નીકળ્યા. અરે ગાંડી, હું પહેલા એટલો સ્માર્ટ અને ચાલાક હતો નહીં, પણ જ્યારથી તું આવી છે ને, ત્યારથી તે મને ચાલાક કરી દીધો છે. જોયું ને, કઈક તો ફાયદો થયો ને હું આવી ગઈ એનો. જેવો સંગ તેવો રંગ. અરે ગાંડી, તું આવી ને તો મારી આખી જિંદગી બદલાઈ ગઈ છે. ચાલો તો હવે આ ફટાફટ જલ્દી જલ્દી વેચી આવો અને તમારા પૈસા ભરો. સારું બેરી, હું જલ્દી આ વેચીને મારા પૈસા ભરીને આવું છું. ઓકે ઓકે, બાય બાય. અરે આવો મીના, બેસ. તમે કેમ છો મમ્મી? મજામાં.
તું કેમ છે બેટા? સરસ. અરે બેન, તું ક્યારે આવી? બસ હમણાં જ આવી. કેમ છો મીનાબેન? સારું છું. કેમ છો તમે બધા? બસ મજામાં. બેન, અમે બધા મજામાં છીએ. સારું થયું તમે આવી ગયા. ઘણા સમયથી તમે આવ્યા નહોતા. ભાભી, આમ બેસીને વાતો નવડા નથી કરવા. જાઓ, પેલા દીદી માટે મસ્ત ચા બનાવી આવો ગરમ ગરમ. ના, તમે બેસો ભાભી, ચા નથી પીવી મારે. બેન, કેમ આજે અચાનક ભૂલા પડ્યા? ઘણા સમયથી વિચારતી હતી કે જઈ આવું, પણ ટાઈમ જ નહોતો મળતો. પણ આજે તો ન છૂટકે આવું જ પડ્યું મારે. મીના, આમ પણ ક્યાં તને માં કે ભાઈની યાદ આવે છે? મમ્મી, ખાસ તો મારે એટલા માટે જ અહીંયા આવવું પડ્યું કે જાણવા મળ્યું છે કે આ ઘરમાં ઘણું પરિવર્તન આવ્યું છે, અને એટલા માટે જ મારે અહીંયા ધક્કો ખાવો પડ્યો. કિશન, તારે બેંકમાં 2 લાખની લોન ભરવાની છે. તને બેંકમાંથી નોટિસ મળી કે નહીં? ભાભી, તમે અહીંયા શું બેઠા છો? જાઓ ને, જલ્દી ચા લઈ આવો ને. ભાભી કસાઈ નહીં જાય, એમને અહીંયા બેસવા દે. કિશન, તું 8 દિવસમાં જઈને લોન ભરપાઈ કરી આવજે, કારણ કે તારા જીજુએ જામીન લીધા છે. જો ફરીવાર નોટિસ આવશે ને તો તારા જીજુ તને ખીજાશે. મીનાબેન, તમે એની ચિંતા બિલકુલ નહીં કરો. મેં ગઈકાલે જ કિશનભાઈને મારા ઘરેણા આપ્યા છે, એ વેચી અને કિશનભાઈ એમની લોન ભરપાઈ કરી દેશે. કેમ, તમે તમારા ઘરેણા કેમ આપ્યા? મીનાબેન, તમારા ભાઈની જે લોન છે એ તો અમારે જ ભરપાઈ કરવી પડે ને, એટલે મેં મારા ઘરેણા આપ્યા. અને કિશનભાઈ આવીને મને બધી વાત કરી હતી કે 8 દિવસમાં લોન ભરપાઈ કરવી જ પડશે, એટલે બીજો કોઈ રસ્તો હતો જ નહીં મીનાબેન. કિશન, આ લોન તારે ભરવાની છે કે પછી મોટા ભાઈને? કિશન, મારી વાતનો જવાબ આપ. પૈસા તારે ભરવાના છે કે ભાઈને? હા, પૈસા મારે ભરવાના છે. અને હું ભાભીને ખોટું બોલ્યો. તમે લોકો કેટલા નિર્દય છો. જે સ્ત્રીનો ઘરવાળો એને છોડીને વર્ષોથી પરદેશ કમાવા ગયો છે, તમે એની દેખરેખ રાખવાનું મૂકીને એની મજબૂરીનો ફાયદો ઉઠાવો છો. અરે, શરમ છે કે નહીં તમને લોકોને? પણ મીનાબેન, એ તું તો રવા જ દેજે. મને બધી જ ખબર છે કે તમે લોકોએ ભાભીને હેરાન કરવામાં જરા પણ કસર નથી છોડી. મમ્મી, કિશન અને કામિની તો ઠીક, પણ તમે પણ એ લોકોને સાથ આપવા લાગ્યા. મને તમારી પાસેથી આવી આશા નહોતી. બેન, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. માં જેવી ભાભીની મજબૂરીનો ફાયદો ઉઠાવીને મેં એને હેરાન કરવામાં કોઈ કમી નથી રાખી. ભાભી, હું તમારો ગુનેગાર છું. ના ના કિશનભાઈ, આવું નહીં બોલો. તમે ગુનેગાર નથી, તમે તો મારા નાના ભાઈ છો. અને ભાઈ ભૂલ કરે એની સજા ના હોય, એ તો સમજણની વાત છે. અને ભગવાને તમને સમયસર સમજણ આપી એ બહુ મોટી વાત છે. બાબી, ધન્ય છે તમારા સંસ્કારને અને ધન્ય છે તમારી જાતને. મીના, તું અહીંયા આવીને ત્યારે જ હું સમજી ગઈ હતી કે નક્કી કંઈક દાળમાં કાળું છે. બાકી તું અહીંયા આવે એવું કોઈ શક્યતા જ નહોતી. અને સાચું કહું, અત્યાર સુધી બધી ભૂલ, બધા ગુના કિશન કરતો રહ્યો અને મેં આંખાડા કાન કર્યા. મારો મોટો દીકરો એ પરદેશ હતો, કમાવા ગયો હતો, એ મારાથી દૂર હતો, એની પત્નીથી દૂર હતો,
પણ અમે એ કિંમત સમજી જ ન શક્યા. અને હિરલને સાથ આપવાને બદલે, હૂંફ આપવાને બદલે હંમેશા એને નીચી પાડવાના કામો કરતા રહ્યા. આ બધા તો ઠીક છે, પણ એક માં તરીકે મેં પણ કોઈ સારું કામ નથી કર્યું. પણ શું કરું, જે થઈ ગયું થઈ ગયું. ચાલો હવે બધા હેપી મૂલ અને ભાભી સરસ મજાનું કંઈક બનાવીને જમાડો. સારું. અને તમે પણ. હા, એટલા ભાભી નહીં કરશે. ઓકે. હિરલ, તને ખબર છે મીનાની ભાવતી વસ્તુ શું છે? બા, મને ખબર જ હોય. હા, તમે કયો? દેડવી.